যে জীবন জল আছে আপনা প্রথম নাগরিক এবার কাশ্মীর যাবেন ফিরে আইবি লোক লাগিলা সাংসদ আমার বেলা যে যে নাকি খবর পাড়িছি এবার দর্শনাবেন ছিলাবেন বিশাল ভাই আমারা কল্লু ভাই রূপলবেন અને આપ સમે મિત્રો વી ધર્મ છે આપણે એક વુમન એન્ટરપ્રિનર્સના ભાગરૂપે આ બધું આપણને રિસ્પોન્સ મળ્યો છે અને હું જે લેડીઝ વિંગ આ કામ કરી રહી છે તેને બિરદાવું છું અને અહીંયા જે લોકોએ પોતાના સ્ટોર રાખી અને પૈસા કમાવા માટે નહીં પરંતુ એક યુનિટી માટે કામ કરવા જે અહીંયા ભેગા થયા છે એન્ટરપ્રિનરો એ બધાને ખૂબ સારું અહીંયા રિસ્પોન્સ મળે એવી હું પ્રાર્થના કરું છું ભગવાનને અને આપ સર્વને હું અહીંયા આવકારું છું. થેન્ક યુ. થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ પ્રેસિડેન્ટ શ્રી. તમારા ખૂબ જ ઉમળકા ભર્યા શબ્દો બદલ દીપ જ્યોતિ નમસ્તે. બધા મહાનુભાવોને આ પ્રદર્શનને પ્રદર્શન વિચારનું ખુલ્લું મૂકવા માટે દીપ પ્રગટ્ય માટે વિનંતી. ઓફિસ બેરર પ્રેસિડેન્ટશ્રી તેમજ ખાસ મહેનત જેમણે કરી છે તેવા અમારા નિખિલભાઈ મદ્રાસીની તનતોડ મહેનતને આભારી છે અને એમાં પણ સ્ત્રી શક્તિનું સચોટ ઉદાહરણ એવા અમારા મેયરશ્રી સાંસદશ્રી અને રૂપલબેનની પ્રેઝન્સથી વધુ સફળ બનવા અમે સક્ષમ બન્યા છે. તો આ પ્રસંગે આપણા અહીંયા ઉપસ્થિત મહેમાનોનું પુષ્પગુચ્છથી સન્માન કરીએ. સૌપ્રથમ આપણા પ્રથમ નાગરિક મેયરશ્રીનું ફૂલોથી સ્વાગત કરશે અમારા પ્રેસિડેન્ટ ઇલેક્ટ મેકેનિકલ મહેતા. થેન્ક યુ વાઇસ પ્રેસિડેન્ટ ઇલેક્ટ કેતનભાઈ અને મોમેન્ટો અર્પણ કરશે એમના રીતે એમની પણ સખત મહેનત છે. એક વાર વિજયભાઈ માટે ખૂબ તાળીઓના ગગડાટથી વધારે લેડીઝ વિંગના ચેરપર્સન હવે અને તેમને મોમેન્ટોથી નવા અને જનરલ મેનેજર ડીઆઈસીના મિસ્ટર ડી આર પટેલ ઉપસ્થિત છે. તેઓનું સન્માન કરશે આપણા પ્રમુખશ્રી પી એમ શાહજી અને તેમને મોમેન્ટોથી પટેલ સાહેબ વેલકમ ટુ ચેમ્બર. અમારી લેડીઝ વિંગ જેકેડી સાહેબ કે એક્ઝિબિશન ચેરમેન શ્રી વિજય દેવાવાળાનો ખૂબ જ સહયોગ રહ્યો છે. તેમને અબાઉટ વી માટે વીની માટે થોડી વિસ્તૃત માહિતી આપવા બદલ આમંત્રિત. નમસ્કાર. ચેમ્બરના પ્રમુખશ્રી, નવા ચૂંટાયેલા પ્રમુખશ્રી નિખલભાઈ, ઉપપ્રમુખ નવા ચૂંટાયેલા કેતનભાઈ દેસાઈ, આપણા અહીં પધારેલા વાઇસ પ્રેસિડેન્ટ ભરેશભાઈ પટેલ, લેડીઝ વિંગ ચેરમેન શીલાબેન, સેક્રેટરી સ્વાતિબેન, તેમજ આજના ઉદઘાટક મેયર શ્રીમતી અસ્મિતાબેન સિરોયા, સાંસદ શ્રીમતી દર્શનાબેન જરદોશ, ગેસ્ટ ઓફ ઓનર સાંસ્કૃતિક સમિતિના ચેરપર્સન શ્રીમતી રૂપલબેન શાહ, તેમજ ડીઆઈસીમાંથી પધારેલ ડેપ્યુટી કમિશનર તેમજ જનરલ મેનેજર શ્રી ડીસી પટેલ સાહેબ, તેમજ અહીં પધારેલ બહેનો તથા ભાઈઓ, સૌ પ્રથમ તો હું એસજીસીસીઆઈના લેડીઝ વિંગ તરફથી આપ સૌનો આભાર વ્યક્ત કરું છું અને આપ સૌને વી એક્ઝિબિશનનો ભાગ લઈ એક્ઝિબિશનને સફળ બનાવ્યું તે બદલ અમને સૌ આપ સૌના ઋણી છીએ. આ વી એક્ઝિબિશનમાં અમોએ 75 સ્ટોલનું આયોજન કર્યું છે અને અમો આપ સૌના સહકારથી આ સ્ટોલનું બુકિંગ મેળવવામાં સફળ રહ્યા છીએ. અમોએ વિઝિટર્સને આકર્ષવા માટે સોશિયલ મીડિયા જેવા કે ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ, એસએમએસ વગેરેનો ઘણો ભરપૂર ઉપયોગ કર્યો છે અને ઘણી પોસ્ટો અમે ફેસબુક પર પણ કરી છે. તદઉપરાંત અહીંયા સિટી લાઇટમાં અમે એક મોટું હોર્ડિંગ લગાવ્યું છે. દરેક પોલ પર પણ હોર્ડિંગ લગાવ્યા છે. છોટા હાથી હાયર કરીને શહેરના વિવિધ વિસ્તારોમાં અમે જાહેરાતો કરી છે હોર્ડિંગ્સ મારફત અને
70,000 ફ્લાયર્સ છપાવીને ન્યૂઝ પેપરમાં એનું વિતરણ કર્યું છે અને એમાં 20,000 ફ્લાયર્સ અને હરાજનમાં પણ વિતરણ કર્યા છે અને એના ફળ સ્વરૂપે અમને ગઈકાલે લગભગ 20-25 જેમ પ્રમુખસિંહે કીધું તેમ 20-25 ફોન કોલ્સ નવા સ્ટોલ્સ માટે આવ્યા પરંતુ અમારા ઓલરેડી સ્ટોલ બુક થઈ ગયા હોવાથી અમે આપી ના શક્યા જે આ પ્રદર્શનની સફળતા દર્શાવે છે અને આ પ્રદર્શનની સફળતાની પાછળ સ્વાદીબેન કીધું નિખિલભાઈ મદ્રાસીની ઘણી મહેનત ચેમ્બરનો સ્ટાફ માર્કેટિંગ સ્ટાફની ઘણી મહેનત અને આ ટીમ વર્કથી આ સફળતા ઘણું સફળ રહ્યું લેડીઝવિંગે ઘણી મહેનત કરી છે અને આ પ્રથમ વખત વીમાં અમે એક્ઝિબિશનના 15-20 દિવસ પહેલાં તમામ સ્ટોલ બુક કરી શક્યા બાકી દર વખતે એવું હોય છે કે એક્ઝિબિશનના 2-3 દિવસ પહેલાં સ્ટોલો ખાલી હોય છે અને પેમેન્ટો પણ અમે દરેકના તમામના પેમેન્ટો મેળવી શક્યા છે એ આ સફળતાનું મુખ્ય કારણ છે અને હવે આ એક્ઝિબિશન જે આ 75 સ્ટોલ આજે બુક થયા છે અને તેને અગાઉ બી ભવિષ્યમાં આપ સર્વે આવો સાથ સહકાર આપતા રહેશો એટલે હજુ વધારે સફળ થાય અને આવનારા વર્ષોમાં આપણા સાથ સહકારથી આવી એક્ઝિબિશન આના કરતા બમણું આપી કરી શકીએ એવી હું આશા સાથે વિનું છું. જય હિન્દ, જય જય ગરવી. અહીંયા અમારા જે બધા પાસ્ટ ચેરપર્સનની વર્ષોની મહેનત હું આ વટાવું છું અહીંયા આગળ ઊભું થયું છે એમાં પણ આપણા રેશમાબેન ડૉક્ટર વંદના ભટ્ટાચાર્ય, રોમાબેન રોમા પટેલ, પછી અહીંયા બીજા બધા અહીંયા ઘણા પાસ્ટ ચેરપર્સન નથી આવ્યા પણ એ લોકોની પણ મહેનતને આ એક્ઝિબિશન આપણે આભારી છે અને લેડીઝ વિંગની બહેનોની તો ખૂબ જ મહેનત. થેન્ક યુ વિજયભાઈ. હવે આપણી સમક્ષ DICના ડેપ્યુટી ઇન્ડસ્ટ્રીયલ કમિશનર અતિશ છે. તેઓ મહિલા સક્ષમીકરણને પ્રોત્સાહન આપવા બદલ દેશભક્ત કેલા વિના. શ્રી સુરત મ્યુનિસિપાલિટીના મેયર શ્રી, આ વિસ્તારના સાંસદ શ્રી, તેમજ SGCCIના અન્ય હોદ્દેદારો, તેમજ આ જે એક્ઝિબિશન છે એમાં ભાગ લેનાર બહેનો, તો ખૂબ સુંદર આયોજન છે. મારે વધારે વાત કરવી નથી પરંતુ જે સુરતનો સિનારિયો છે ટેક્સટાઇલ માટે ડેવલપમેન્ટ માટે એની આપણે વાત કરીએ તો 1975 પછી જે ટેક્સટાઇલમાં જે તેજી આવી છે અને જે વિકાસ થયો છે સુરતનો હજુ પણ અટક્યો નથી. પરંતુ આ તબક્કે આજે જે એક્ઝિબિશન છે એ એકલી વુમન દ્વારા આયોજિત થયું છે. તો આપણે જોયું હશે કે બોમ્બે માર્કેટ કે ટેક્સટાઇલ માર્કેટ લગ્નની સિઝનમાં સમગ્ર ગુજરાત અને આજુબાજુના સ્ટેટમાંથી ખરીદી કરવા માટે, કપડાં ખરીદી કરવા માટે મોટે ભાગે તેનું આયોજન કરે, સંચાલન કરે એવી પ્રપોઝલ ચેમ્બર ઓફ કોમર્સ મારફતે અમને આપવામાં આવશે તો એ પ્રપોઝલ આપણે આગળ ફોરવર્ડ કરીશું. અને સુરતનું નસીબ એટલું સારું છે કે એરપોર્ટ રોડ પર ઇન્ડેક્સ સીને જગ્યા ફાળવવામાં આવી છે. થોડી કોર્ટ મેટર છે, કલેક્ટરશ્રી જો એ જગ્યા પર જે ઝૂંપડા છે એને જમીન ફાળવી દે તો એ કામગીરી પણ આપણે તાત્કાલિક ચાલુ કરી શકીશું. તો એમાં જ આપણે આ એક ટેક્સટાઇલ માર્કેટ બહેનો દ્વારા આયોજિત અને સંચાલિત થાય એવું સ્વપ્ન મારું પણ છે અને SGCCIનું પણ છે. તો એ બાબતમાં થોડી આગેવાની લઈને તરત મને પ્રપોઝલ આપે તો એ દિશામાં પણ આપણે કાર્ય કરીશું. બીજું, એક સેન્ટ્રલ ગવર્મેન્ટની ટેક્સટાઇલ પોલિસીમાં આપણે મેગા ટેક્સટાઇલ પાવરલૂમ ક્લસ્ટરની પ્રોપોઝલ અંદર પ્રોસેસ છે અને એના માટે કલેક્ટરશ્રીએ તારીખ પણ આપી દીધી છે અને એ જો ક્લસ્ટર મંજૂર થાય તો 50 કરોડ જેટલી માસ્ટર રકમ સુરતને મળે એમ છે. એટલે પાવરલૂમ સેન્ટરમાં તો આપણે આગળ વધીશું પણ રેડીમેડ ગાર્મેન્ટમાં અત્યારે ગુજરાતની જે એવી બધી પોલિસી ડિક્લેર કરવામાં આવી છે એટલે તમારે ટ્રેનિંગ સેન્ટર સ્થાપવું હોય તો પણ સરકારશ્રી મદદ કરશે. પછી જે બહેનો તાલીમ લેતી હોય એને સ્ટાઇપન્ડ પણ આપશે. એટલે એ દિશામાં પણ હવે આપણે વિચારવાનો સમય આવી ગયો છે. તો આ બધી પ્રપોઝલો SGCCI મારફતે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રને આપવામાં આવશે તો હું રાજ્ય કક્ષાએ એને ફોરવર્ડ કરીશ
આ તબક્કે મને જે ઉદઘાટનમાં બોલાવી મુખ્ય મહેમાન તરીકે આમંત્રિત કર્યો એ બદલ SGCCI અને મહિલા વિંગને હું અભિનંદન આપું છું. અસ્તુ જય. DICE મહિલા ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહન આપવા ખૂબ જ સારું કાર્ય કરેલું છે અને એમનો એક અલગ સેમિનાર આપણે ટૂંક સમયમાં નેક્સ્ટ મંથમાં આપણે રાખવાના છે. તો અહીંયા ઉપસ્થિત બધી બહેનોને વિનંતી કે એ સેમિનારનો લાભ લે અને મહિલાઓને નાના ઉદ્યોગને એકમોને સરકાર તરફથી શું યોજના મળી રહી છે તે આપણને ખબર પડે. કલા ઉત્સવને જીવંત રાખનાર, નારી સંરક્ષણ ગૃહ માટે સતત પ્રયત્નશીલ રહેનાર, ચેમ્બરની દરેક પ્રવૃત્તિમાં હંમેશા સાથે રહેનાર એવા અમારા એજન્સીના સાંસ્કૃતિક સમિતિના ચેરપર્સન રૂપરબેન શાહને વિનંતી કે તેઓ પ્રાસંગિક વક્તવ્ય આપે. આજના જે ખૂબ મહેનત કરીને મહિલાઓ માટે કામ કર્યું છે અને જે ચેમ્બર દર વર્ષે વીનું ઉદઘાટન કરે છે, સૌથી પહેલાં મને ખબર છે કે ચેમ્બરની અંદર જ સ્ટોલ લગાવીને એનું ઉદઘાટન કરવામાં આવતું હતું, ત્યારબાદ સલસાણા કરવામાં આવતું હતું. અલગ અલગ જગ્યા પર હંમેશા ચેમ્બર બહેનોને ક્યાં વધારે ફાયદો થાય એના માટે સ્ટોલ લગાવવામાં આવે છે અને સ્ટોલમાં જ્યારે આની પહેલાં પણ જ્યારે હું કાર્યક્રમમાં આવી હતી ત્યારે મેં ત્યારે પૂછેલું હતું કે સ્ટોલ બુકિંગ થઈ ગયા, ત્યારે એમને કીધું કે આ વખતે લાઇટ લાગેલી છે સ્ટોલમાં. આ આપણા માટે ખૂબ ગૌરવની વાત છે કે બહેનો હવે સ્વયં આગળ આવી અને સ્ટોલ લઈ અને પોતે પોતાના પગ પર ઊભા રહીને અહીંયા વર્ક કરે છે. હું પણ પહેલાં સ્ટોલ જ લગાવતી હતી અને એ સ્ટોલ લગાવતી લગાવતી કામ કરતી કરતી આજે અહીંયા પહોંચી છો. મારા પ્રેરણા એવા દર્શાવેલા આજે અહીંયા જ બેઠા છે, એમને ખબર છે કે હું સ્ટોલ લગાવતી. હવે મને પૂછે તો તું સ્ટોલ નથી લગાવતી, મેં કીધું એટલું બધું કામ હોય છે સ્ટોલ લગાવવાની. અને કાલે માનનીય મેયરશ્રી સાથે સુરત મહાનગરપાલિકાનો કહેવાય ને કે જે બહેનોનો પાર્લરનો કોર્સનું સર્ટિફિકેટનું વિતરણ કર્યું, સરકાર ખૂબ સારું કામ કરે છે એમાં આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અમને આખો મહિનો ખૂબ સારા એવા લાઈવ ટેલિકાસ્ટમાં જોવા મળે છે, મન કી બાતમાં જોવા મળે છે. આજે ગ્રામ પંચાયતની અંદર માન્ય સાંસદશ્રી એમને લાઈવ સાંભળવાના છે એટલે એમને પણ જગ્યાએ જે લોકોને મળવાનો મોકો મળે છે અને ખૂબ એવા પેમ્પલેટ પણ સારા એવા પેપરમાં આપવામાં આવે છે. અહીંયા સૌ જે સ્ટોલ હોલ્ડર છે તે લોકોને પણ અભિનંદન ને ચેમ્બર હર હંમેશા આવું કામ કરતી રહે છે. જ્યાં સુરત મહાનગરપાલિકાની જરૂરત હશે તેમની સાથે જ છે. ઇન્ડેક્સની વાત કરી તેમાં પણ સરકારના ઘણા બધા સ્ટોલો દર વર્ષે આવે છે. મહિલા આર્થિક વિકાસ નિગમ અને ખાદી અને ઇન્ડેક્સી ત્રણેય સાથે રહીને હંમેશા એક્ઝિબિશન્સ કરતી આવી છે. ગાંધીનગરથી ખૂબ સારો એવો સપોર્ટ રહે છે ને જ્યારે એમના અહીંયા આગળ પ્રતિનિધિ તરીકે આવેલા છે તેમને પણ અહીંયા બિરદાવું છું. અને આપ સૌ મિત્રોએ મને જે બોલવાની તક આપી અને કેતનભાઈને અભિનંદન ખૂબ ખૂબ કે એ ખૂબ જલ્દી બહુમતીથી જીતી લાવ્યા. તો આપ સૌને 3 દિવસ અહીંયા આગળ આપણે દરવાજા પર પબ્લિકને રોકવી પડે એવી ભીડ થાય આપ સૌને શુભકામના અને મેસેજ દ્વારા અને ફેસબુક દ્વારા વધારે વધારે લોકો સુધી પહોંચે. બેન મને એમ કહે કે તું ટ્વિટર શીખી જા, થોડું થોડું શીખી છું હવે એના પર આગળ કામ કરીશ. હવે એક મહિના પછી નવરી પડી ગઈ છે ટ્વિટર કરીશ, તો ટ્વિટર પર પણ બી આપ લોકો આ મેસેજને મોકલજો અને આપનો પ્રગતિ થાય એવી અહીંયા કૃતિકા પણ ઊભી છે. ઘણા બધા એવા મિત્ર યામી એ બધાના મિત્રના નામ લઈ શકાય એવા લોકો અહીંયા ઉભેલા છે. તો સૌને આવકાર છે ભારત માતા કી જય. વંદે માતરમ. પરબેન તમારા મોઢામાં ઘી સાકર બહેનો જે અહીંયા પાર્ટ લીધેલો છે ને એ લોકોને બધાને સારો વકરો થાય એવી અમારી શુભેચ્છા બધાની અમારા લેવી હતી. અહીંયા બેન ચશ્માવાલા જે અમારા પાસ્ટ ચેરપર્સન છે તેમની હાજરીની અમે નોંધ લઈએ છીએ. ભારતીય જનતા પાર્ટીના મેમ્બર અને સુરતની પ્રજા માટે દિલ્હી સુધી પ્રત્યાઘાત પહોંચાડવાની તાકાત જેઓ ધરાવે છે અને ચેમ્બરની લેડીઝ વિંગની પ્રવૃત્તિમાં હર હંમેશા સાથે રહે છે, જેઓનો સ્વભાવ સરળ અને પરંતુ અમારી એટલો બધો આગ્રહ હતો એ આગ્રહને માન આપીને અમને દર્શાવીને કીધું કે ચિંતા ના કરીશ, મને ટાઈમ મળશે તો 15 મિનિટ માટે પણ હું આવી જઈશ. એના બાદ લેડીઝ વિંગ આપણે એમની તાળીઓની ગડગડાટથી વધારી દઈએ. સ્વાતિબેનને મેં એવું કીધેલું ને કે ઝડપ કરજો એટલે ક્યારના ઝડપ કરે છે અને બોલવામાં પણ ઝડપ થઈ જાય છે. એટલે વીના અત્યાર સુધીના દરેક એક્ઝિબિશનની કદાચ હું એકમાત્ર સાક્ષી છું. જ્યાંથી શરૂ થાય છે ત્યાંથી અહીંયા આવું છું અને તમારા બધા જ કાર્યક્રમોને નિહાળી પણ રહી છું અને
મને ગમે પણ છે. શીલાબેનના નેતૃત્વમાં આખું વર્ષ હવે કામ કરવાનું છે. પીએમ સાપવાથી જવાનું લગભગ, એટલે પ્રમુખશ્રી મેયર શ્રીમતી અસ્મિતાબેન, પીએમ સાહેબ, હેતલભાઈ અને કેતનભાઈ, કલ્લુભાઈ નહીં કહીશું હવે, આપણે આદત પાડવી પડશે કેતનભાઈ કહેવાની, નહીં તો પછી. રૂપલબેન પટેલ સાહેબ અને જેટલી બધી બહેનો બેઠી છે બધાને નામથી ઓળખું છું એવા એક્ઝિબિટર્સ તો કરે, બહુ બધા સજેશન પણ લે, કંઈ કામકાજ હોય તો કહેજો એવું પણ કહે, પણ પછી કરે ત્યારે જેવું પોતે કરતા હોય એવું જ ઘરેડવાળું જ કામ કરે. એટલે મને એવું યાદ છે કે ગયા વખતના એક્ઝિબિશનમાં પણ મારા બે સજેશન્સ હતા, દર વખતના હોય છે, અમે અમારી જવાબદારી નિભાવીએ જ, અમે કયા જ કરીએ, તમારે જે દિવસે કરવું હોય તે દિવસે કરવાનું. એટલે સમૃદ્ધ પરિવારના લોકો અને એન્ટરપ્રિન્યોર હોય કે જે બહેનોને ટાઈમપાસ કરવા માટે કંઈક એક્ટિવિટી કરવી હોય તો એ પોતે શોખથી કરતી હોય અથવા તો એ પોતે પોતાનું મન ખુશ રાખવા માટે પણ કરતી હોય એવા મોટા ભાગના હોય. અને બીજી જગ્યા ઉપર સરકાર એ કામ કરતી હોય, જેમ પટેલ સાહેબ બધું ઘણું બધું કહી ગયા કે ઇન્ડેક્સવાળા આમ કરે ને તેમ કરે ને, તેમાં આપણને કેટલું ખબર છે તે રૂપાબેને પણ કીધું, પણ મહિલા આર્થિક વિકાસ નિગમ એટલે બહેનોને પગભર થવા માટેની યોજના આખા દેશની અંદર જો કોઈએ કરી હોય તો ગુજરાત સરકારે કરી છે. પણ રાખતા હોય એ લોકો સામાન્ય રીતે આવું કરતા હોય જે બધે જ જતા હોય, એટલે અહીંયા માહેશ્વરી સમાજ હોય, અગ્રવાલ સમાજ હોય, જે જે બહેનો એક્ઝિબિશન કરતી હોય અથવા તો બહારગામથી આવતા લોકો, ખાસ કરીને સુરતની અંદર એવું બને છે કે ઉત્તર પેન્ટર ભોપાલ ગણાય, તો ભોપાલની અંદર અમે એવું કરીએ, સ્મૃતિબેન જ્યારે અધ્યક્ષ હતા એટલે એણે અમને જોવા મોકલ્યા ને, ત્યાં એકદમ પરમેનન્ટ સેન્ટર છે દરેક સ્ટેટના, એક એટલે કે જેમ આપણું કોસ્મોપોલિટન સિટી છે કે દરેક થઈ ગયું છે. અમે હમણાં મેયરશ્રીને પણ વાત કરી કે એમની પાસે જગ્યા છે, ખાલી એમને જુદી જુદી એજન્સીઓને ભેગી કરવાની હોય છે. ધારો કે મહેશ્વરી સમાજમાં જે 50 જણ જતા હોય એ 50 જણનો કોન્ટેક્ટ લિસ્ટ માંગો અને તમારે ત્યાં બોલાવો. મહિલા આર્થિક વિકાસ નિગમમાં ખબર જ છે અમને કાથી આવે, સુરેન્દ્રનગરના પટોળાવાળા આવે, કચ્છવાળા આવે, અને એ લોકો પોતે પોતાના સ્ટોલ તમારા 250-300 જણને તમે સરસાણા બોલાવી શકો અને બધી પોસ્ટ એક જગ્યા પર ભેગી થાય, ચેમ્બર આવું કરી શકે. અને હંમેશા મારી એવી અપેક્ષા રહી છે કે એવું કંઈક સેન્ટર હું કરી શકું, અમે કરીએ, પણ અમારા પછી એવું થઈ જાય કે ભારતીય જનતા પાર્ટીનું લેબલ લાગે એટલે પછી અમુક પાર્ટીના લોકો ના પણ આવે. એના કરતા ચેમ્બર તટસ્થ સંસ્થા તરીકે આવું કરી શકે, એટલે કોઈ પણ ભાવિ બે પ્રમુખોને વિનંતી છે, અહીંયા બેઠા છે કે વર્ષ પૂરું થાય તે પહેલા સજેશન લખી લેજો તમે. અમારે ત્યાં નરેન્દ્રભાઈ બહુ સરસ વાત કરે છે, અમને જયારે પણ વાત કરે ને ત્યારે અમે પણ આવી રીતે એકદમ મંગળવારે બેઠા હોય ને આમ સાંભળતા હોય ને તો આમ અભિભૂત થઈ જાય, અમને એમ કે બધું મગજમાં ઉતરી ગયું, એટલે એવું તરત પહેલું વાક્ય શરૂ કરે ત્યારે એવું કે મને તો ખબર છે કે તમે બધા બહુ હોશિયાર છો, પણ કદાચ હું તમારા જેટલો હોશિયાર નથી, તો બની શકે તો નોટ પેન લાવીને લખી લેજો, એટલે લખવું જ પડે. એટલે આજે પણ ઇન્ટરેક્શન એમનું જે છે ગ્રામ્ય વિસ્તારની અંદર છે, ગ્રામ્ય વિસ્તારના લોકો આજે સુરત આપણે મારા માટે એટલા માટે ઉતાવળ પણ છે, જયારે સ્વાતિનો ફોન આવ્યો ત્યારે મેં કહ્યું પણ કરું કે મને ટાઈમ જેવો ખબર પડશે કે ભાઈ કેટલા વાગે નરેન્દ્રભાઈ લાઈવ બોલવાના છે, અત્યારે હું 11:30 કીધું તો 12 વાગે કાર્યક્રમ શરૂ થયો, તો તમે મને 12:30 છોડશો તો હું 1 વાગે પહોંચીશ, એટલે મેં તો અડધો કલાકનો માર્જિન તમારી જોડે રાખ્યો જ, કારણ કે આપણે ટાઈમમાં બંધાયેલા નથી. હવે હું ત્યાં પાર્લામેન્ટ જતી હોઉં ને હું એમ વિચારું કે 11 વાગે પાર્લામેન્ટ ચાલુ થાય છે, હું 11:30 જઈશ તો ચાલશે, તો એ નથી ચાલતું. આપણે ત્યાં ચાલે છે અને આપણે ચલાવવું પડે છે, એટલે અડધો કલાક વહેલા ન આપણે આ કરીએ છીએ, બાકી 12 વાગ્યાનો ટાઈમ તમે ડોટ કીધો હતો તો આવીને હું 12:30 નીકળી ગયો હતો. એટલા માટે 11:30 નીકળવા માટે 11 વાગ્યાથી પ્લાનિંગ કરવું પડે, 10 વાગ્યાથી આગલે દિવસથી કરવું પડે, એટલે હંમેશા આ ટાઈમિંગ એટલા માટે કે નરેન્દ્રભાઈ આ ટાઈમ મેનેજમેન્ટ બહુ સરસ કરે છે. આજે ઓલપાડના 6 ગામડાને પંચાયતનો એવોર્ડ જબલપુર મળવાનો છે. મારા ગામનો સરપંચ આ એવોર્ડ લેતો હોય એને હું ના નિહાળું તો ચાલે નહીં ચાલે, 109 ગામ છે અને એટલા માટેની આ ઉતાવળ છે. અને ગ્રામ સ્વરાજ અભિયાન એટલે ગામડું સ્વસ્થ બને, ગામડું સશક્ત બને તો એની ખરીદ શક્તિ વધશે, તો એ બધી અસરો આપણા પર પણ પડવાની છે અહીંયા ગાડી, એટલે અહીંયાના લોકો પણ ખરીદવા માટે મેં કહ્યું તેમ અહીંયા કયા લોકો ખરીદવા આવશે, એવી રીતે ઇન્ડેક્સમાં કયા લોકો જાય, મહિલા આર્થિક વિકાસ નિગમમાં કયા લોકો જાય, એટલે દરેક આપણી પાસે 3-4 જાતની કેટેગરીઓ છે. ગરીબ લોકો છે એ પોતે જરૂરિયાત પૂરતું ખરીદે છે, મધ્યમ વર્ગના લોકો પ્રસંગ આવે ત્યારે તમે જોશો તો બળેવ આવશે, એટલે તે વખતે ખરીદ શક્તિને લે વેચને આપવાના સિસ્ટમ વધારે હોય, એટલે સામાન્ય રીતે અગ્રવાલ સમાજને એ લોકોના બધાના જે મેળા હોય છે તે એક ટાઈમે હોય છે. પરિષી બેઠી છે એને ખબર છે કે મારે 5 એક્ઝિબિશન થતા હોય તો હોલિડેમાં પણ થતા હોય
તાજમાં પણ થતા હોય, બોમ્બેમાં પણ થતા હોય ને અહીંયા પણ થતા હોય, પણ સૌથી વધારે સેલિંગ મને કા મળશે? કા મારતા કસ્ટમર આવશે તે જેનો ફાયદો થાય, અને મોટે ભાગે જેટલું ભાડું નીકળે એટલું ભાડું વસૂલ થવું જોઈએ. એટલે આપણે તો એવી પણ બહેનો છે, એટલે હંમેશા એવું એક સેમ્પલ રાખો જોડે જોડે, સારા લોકોની જોડે. જેમ અમે શિક્ષણ સમિતિમાં જતા હોય તો ભાઈ તમારા છોકરાઓ ગોયંકા અને અંબાણી મને ફાઉન્ડેશનમાં ભણે છે, પણ શિક્ષણ સમિતિના છોકરાને જોડે તો રાખો, એટલે એને ખબર પડે કે અમારે કોની જોડે કોમ્પિટિશન કરવાની છે. એમ અહીંયા તમારા 80 સ્ટોલમાં 5 સ્ટોલ ગરીબોને આપ્યા હોય છે ને, 5 સ્ટોલ એ બહેનો, તો તમને દેખાશે કે ભાઈ એ બહેનો કેટલી મહેનત કરીને કેવી રીતે માર્કેટિંગ કરે છે, કે જેને માર્કેટિંગની ખરી જરૂર છે અને એની વસ્તુ તમે જોઈ શકો. આપણા શહેરમાં જ મળી જશે. શહેરનો એવો વિસ્તાર છે કે જે તમારો અણછૂલ્યો છે, તમે નથી જતા, તમારા માટેની દુનિયા આટલી જ છે. અહીંયા આવતા લોકો આ જ વિસ્તારમાં ફરતા હોય. જ્યારે સુરત એટલું મોટું છે, એક દિવસ ટૂર રાખીએ, રૂપાબેનને કહી દો સુરત દર્શનની બસમાં બેસાડે અને સુરતની પ્રગતિશીલા કરાવે. સુરતના પેરામીટર કેટલું છે, કેટલું મોટું છે, કેટલું ઐતિહાસિક શહેર છે, સુરતમાં શું શું સારું છે, ખરાબ છે, ખાવાની વસ્તુ છે, આવું બધું પણ કરો તમે. એટલે આપણે છે ને ચેમ્બરમાં એકવાર ઇન હાઉસ અંદર મળીને પ્લાનિંગ કરીએ. આખા વર્ષના જયારે પ્લાનિંગ કરો ત્યારે પ્લાનિંગમાં હું તમને કહું કે અમે ક્યાં મદદ કરી શકશું, ક્યાં અમારી જરૂર છે અને અમારે શું કરાવવું છે. એટલે ચેમ્બર હંમેશા સપોર્ટિવ રોલમાં અમારા માટે હોય તો સારું પડે. આ ટાઈમ એટલા માટે બનાવ્યો, બગાડ્યો મેં, અહીંયા બગાડ્યો નહીં કહેવાય, પણ વાતચીત એટલા માટે કરી કે આ પ્લેટફોર્મ પરથી કંઈક ને કંઈક ફ્રૂટફુલ આપણે કરી શકશું ભવિષ્યમાં સુરત માટે. કારણ કે ચેમ્બર ઓફ કોમર્સે પોતે પોતાની એક ઇમેજ ઊભી કરી છે. આખા દેશની અંદર સૌથી સરસ ચાલતી ચેમ્બરોમાં જો ગણતરી થતી હોય તો ચેમ્બર ઓફ કોમર્સ સુરતની થાય છે, અને એને લીધે એની ચૂંટણીઓ, એના પ્રમુખો, એ બધા આટલા બધા મહત્વ ધરાવીને ચૂંટણીઓ પણ રસપ્રદ થતી હોય છે. એટલા માટે આપણે એ ભૂલી જઈએ, બધું પતી ગયું, હવે ચૂંટાઈ ગયા. જેમ અમે ચૂંટાઈ ગયા, હવે 5 વર્ષ કામ કરવાનું છે, વર્ષ આ જ કામ કરવાનું છે, પણ વર્ષમાં બધા ભેગા રહીને કઈ રીતે સરસમાં સરસ કામ કરી શકીએ એનું પ્લાનિંગ કરવા માટે આપણે ભેગા થવાનું. મેં કહ્યું તેમ સરકારી એજન્સીઓમાં ઘણી બધી છે, કોર્પોરેશનની વાતો અસ્મિતાબેન પણ કરશે, કારણ કે એ લોકો પણ જે કાલે વાત કરતા હતા કે યુસીડીની ઘણી બધી યોજના હોય, બ્યુટી પાર્લરના સર્ટિફિકેટના કોર્સ મળ્યા, તમને કેટલાને ખબર છે, તમે કેટલાને અપાવ્યા, તમે કેટલાને પગભર કર્યા નથી થયા. આજની તારીખે પણ મારે 2 જ કામ અમારે હજુ કરવાના બાકી છે, જે 4 વર્ષ પૂરા થવાના, 5મું વર્ષ, અને હવે ચૂંટણીના નગારા નવી ચૂંટણીના વાગી ગયા, તો પણ 12 રૂપિયાનો એક્સિડન્ટ વીમો નીકળ્યો નથી લોકોનો. હજુ પણ સૌભાગ્ય યોજના એટલે 24 તારીખ, આજે પંચાયતી રાજ દિવસનો એવોર્ડ મળશે, પણ 28મી તારીખે જે લોકોના ઘરે લાઇટ બિલ નથી અને વીજળી નથી, તો અમે સૌભાગ્ય યોજના હેઠળ અમારે કનેક્શન આપવાના છે. અને મહારાજ 109 ગામમાંથી 20 ઘર એવા છે કે જેના ઘરે હજુ લાઇટ પણ નથી. એટલે આવો કોઈ વાર ટૂર કરો, મારી જોડે બી આવો, કારણ કે અહીંયા તમે તો સરસ તૈયાર થઈને આવો અહીંયા આવો, એટલે મારે પહેલાં કોન્શિયસ રહેવું પડે કે કયા કપડાં પહેરશું, શું પહેરશું ને એ બધું થાય આખું કમ્પેરિઝન. પણ પછી અહીંયાથી સીધું મારે ગામડે જવાનું હોય, એટલે પછી તા તો એવું બધું ચાલે નહીં. એટલે એકલા ચેમ્બરનું કાર્યક્રમ હોય ત્યારે જ આપણે મળીએ, બધી વાતચીત શેરિંગ આપણે બધું કરીએ. અને વીની અંદર જેટલા બધા એક્ઝિબિટર છે બધાને ખૂબ ખૂબ શુભેચ્છા, અને મોટા પ્રમાણમાં હું જેવી ઈચ્છા રાખું છું એવું એક્ઝિબિશન વીનું આપણે મહિલાઓને લગતું, એક મહિલા સંસદ તરીકે, બબે મહિલા ધારાસભ્ય, મેયર મહિલા, 4 મોટી કી પોસ્ટ પર હોય અને ચેમ્બરની મહિલા વિંગ આવો કાર્યક્રમ કરે તો અમને પણ ખૂબ મજા આવે એવું આપણે સૌ ભેગા મળીને પ્લાન કરશું. થેન્ક યુ. ખૂબ જ ધ્યાનમાં રાખશું, પ્લસ એવો પણ વિચાર છે કે સમગ્ર ગુજરાતના બધા લેડીઝના જે બધા એક્ઝિબિશન છે તે ભેગા કરીને સંસ્થાઓમાં ખૂબ જ મોટા પાયા પર એક્ઝિબિશન કરીએ, તેને ચોક્કસ ધ્યાન રાખશે. થેન્ક યુ, થેન્ક યુ બહુ મચ ફોર સજેસ્ટ. ત્યારબાદ કોર્પોરેટર અને ત્યારબાદ મેયર, એવા સતત ઘણા વર્ષોથી સુરતની પ્રજાના રગરગના માહિતગાર છે, હંમેશા તેમનો સાથ રહ્યો છે એવા લોકલાડીલા સુરતના પ્રથમ નાગરિક મેયરશ્રીને મહિલા ઉદ્યોગ સાથીઓ આજના જે ઇનોગ્રેશન 2018ના ઇનોગ્રેશનની ઉપસ્થિત આપણા સૌની વચ્ચે અને વડીલ તરીકે હંમેશા માટે ઘણી વખત અમને પણ માર્ગદર્શન કરતા રહેતા એવા પીએમ શાહ સાહેબ, સાથે સાથે હમણાં જંગી બહુમતીથી કહી શકે ચૂંટાઈ આવ્યા એવા કેતનભાઈ, ભાઈ શ્રી વિજયભાઈ, પરેશભાઈ, અને જેમના માટે આપણે સૌ સાથે મળી અને હમણાં જે વિંગમાં મળ્યા છીએ એવા બેન શીલાબેન, સેક્રેટરી બેન સ્વાતિબેન, મારા સાથી સાંસ્કૃતિક ચેરમેન બેન શ્રી રૂપલબેન, હમણાં આપણી વચ્ચેથી રજા લીધીને ખૂબ માહિતી જ્યારે કહેવું હોય ત્યારે ડાયરેક્ટલી જ કહી દે એ બેન શ્રી દક્ષિણાબેન,
અને તમને આર્થિક રીતે બહેનોને કઈ રીતે મદદરૂપ થઈ શકાય એવા ઇન્ડસ્ટ્રીયલ કમિશનર ભાઈ શ્રી ડી આર પટેલ સાહેબ અત્રે ઉપસ્થિત સર્વે મારી વિંગની પાસ્ટ પ્રેસિડેન્ટ છે, જેમનો એક કહી શકાય થર્ડની અંદર ખૂબ એમનો ફાળો છે, અને સર્વે મારી ચેમ્બર્સ વિંગની બહેનો અત્રે ઉપસ્થિત સર્વે સ્ટોલમાંથી વધારે મારી મહેમાની બહેનો, ખૂબ આનંદની અને ગૌરવની વાત એ છે કે વી આવું એક્ઝિબિશન રાખે છે અને એક્ઝિબિશનની અંદર ઘણા લોકો જોડાય છે, એકબીજાને મળવાનું થાય છે, એકબીજાની શક્તિ હોય છે, એકબીજામાં જે આવડત હોય છે અને એકબીજા શું કરી શકે એનો એક ભાવ આવા એક્ઝિબિશન દ્વારા મળે છે. ઘણી બહેનો અહીંયા હું જોઈએ તો ઘણી પોતે પોતાના ઘરની અંદર જે બહેનો રહી અને એનો જે સ્ટોલ બહાર લાવવા માટે તમે આટલું સરસ પ્લેટફોર્મ આપો છો અને એ પ્લેટફોર્મ થ્રુ એ બહેનોને રોજી રોટી તો મળે, પણ ઘણા કીધું ને હમણાં ભાઈએ કે પોતાને શોખ હોય બીજાને કઈ રીતે મદદરૂપ જીવનમાં થઈ શકું એવા ભાવથી પણ અહીંયા ઘણા બહેનોએ સ્ટોલ રાખ્યા છે. બધાને ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ આપું છું. આપણે બહેનોએ સમાજની અંદર રહે અને આપણી અંદર ઘણી બધી શક્તિ છે, અહીંયા સુખી સંપન્ન બહેનો છે, એમને કોઈ આર્થિક જરૂરિયાત હોતી નથી, પરંતુ એક યુનિટી બની અને એક વિંગ દ્વારા પોતે સૌ સાથે મળી અને બીજાને કેવી રીતે મદદરૂપ થવું. સમાજની અંદર આવા પરિવારો, જેમ દર્શાબેને કીધા કે એવા ઘણા બધા પરિવારો છે એને મદદરૂપ થઈ શકાય, એવા પરિવારોની ખરીદ શક્તિ એટલે કે પોતે પગભર આર્થિક રીતે કઈ રીતે થાય, અને એવા પરિવારો જેટલા પગભર થાય એટલે સમાજ એટલો છે પગભર થયો કહેવાય, અને એ સમાજ આવો પગભર થાય તો દેશ પગભર થાય અને દેશનો વિકાસ ખૂબ થાય. અને એમાં પાયામાં આપણે ક્યાં રહેલા છીએ એ ઘણી વખત આપણને ખબર હોતી નથી, પણ ચોક્કસ હું કહી શકું કે પાયાની અંદર આ વિચાર શક્તિ આપણી છે એ રહેલી છે. એ વિચાર શક્તિની સાથે સાથે તમને પ્રોત્સાહન પૂરું કરવા બહેનો તો નક્કી કરે અમારે એક્ઝિબિશન કરવો છે, પણ ત્યારે સહકાર અમારે ભાઈઓની પણ જરૂર પડતી હોય છે. એની અંદર જ્યારે પીએમ સાહેબને એમના પ્રેસિડેન્ટ એમની ટીમ જ્યારે પોતે સ્પેશિયલ ઇન્ટરેસ્ટ લઈ અને બહેનોને મદદરૂપ થતા હોય અને એમને પણ ખૂબ અભિનંદન આપું છું. આવી રીતે બહેનોને સાથ સહકાર આપતા રહેજો. બહેનો પાસેથી બહુ શક્તિ છે, એ શક્તિને બહાર લાવવાનું કામ તમે કરજો. અને હજુ પણ દર્શનાબેન કહીને ગયા કે બીજા આવી જુદી જુદી જે વિંગ લેડીઝ છે એ બધાને એકત્રિત કરી અને સરકારનો મેક્ઝિમમ ભાઈ પટેલ સાહેબનો પણ મેક્ઝિમમ લાભ લઈ અને આપણે એવું સરસ આગળ બહેનો બહાર આવે અને બહેનો કામ કરે. બહેનોમાં એક ગુણ હોય છે, એ હંમેશા સિન્સિયર થઈને કોઈ પણ કામ સોંપે ને એ પારદર્શક થાય, સાથે સાથે પારદર્શકતાની સાથે સાથે એ સિન્સિયર બને અને સમયની સાથે અને કોઈ આશા અપેક્ષા વગર વધારે વધારે સારું અમે કેમ કરીશ એવા ભાવથી બહેનો કરતી હોય છે. એટલે આવા કાર્યક્રમો ખૂબ સક્સેસફુલ જાય તો ભાઈને પટેલ સાહેબને વિનંતી કરું છું કે અમારી બહેનોમાં આ પારદર્શિતા ખૂબ હોય, કોઈ કમાવાની આશા અપેક્ષા બીજા કઈ રીતે કમાઈને બહાર થઈને આવે અને બીજાને કઈ રીતે મદદરૂપ થાય એવો ભાવ હોય, એટલે વધારે વધારે અમારા વિવિંગની બહેનોને તમે મદદ કરજો. આર્થિક રીતે તમે હજુ મદદ કરો એનાથી થોડી પ્લસ કરશો એ વધારે બહેનો આગળ આવીને કામ કરશે. આજે તમે સર્વે મને બોલાવી માન સન્માન આપી અને જે અહીંયા એક બોલવાની તક આપી, સાથે એક દર્શાબેને કીધેલી વાત કહી જાઉં કે રોજગારી વિશેની વાત હોય ત્યારે સરકાર હંમેશા એમ જ ઇચ્છતી હોય કે બહેનો કે ભાઈઓ કોઈ પણ રીતે રોજગારી કેવી રીતે વધે. એમાં ગઈકાલે જે અમે સર્ટિફિકેટ અપાવી અમારે ઝોન વાઇઝ આવી રીતના સરકારના ક્લાસો ચાલતા હોય, એની અંદર ગઈકાલે રાંદેર ઝોનની અંદર 60 બહેનો એક બ્યુટી પાર્લરની અંદર કોર્સ કરી અને 6 મહિનાનો પૂરો કર્યો અને સર્ટિફિકેટ આપ્યું. પણ એ બહેનો પણ જોવો ને તો ખરેખર એકદમ જરૂરિયાતમંદ બહેનો હતી, ખૂબ સારી રીતે એને 6 મહિના સુધી ત્યારે બેને ટ્રેનિંગ આપી અને ટ્રેનિંગ આપ્યા પછી કાલે સર્ટિફિકેટ આપી અને અમે ઇનડાયરેક્ટલી ઘણા ટેસ્ટ લીધા પણ બધી બહેનો સક્ષમ બને. એટલે આ જે 60 બહેનોને રોજગારી મળશે એ એક અમારા વિકાસનું એક પલ્લું કહી શકાય એવી રીતે દરેક ઝોનની અંદર હોય. આવું પણ જો કોઈ તમારા નજરની અંદર આવે અને અમને તમે ધ્યાન દોરો કે આ બેન ખૂબ સારી રીતે ટીચિંગની અંદર શીખવાડી શકતી હોય છે, સાડીની અંદર તમે જો ફેશન ડિઝાઇનર તરીકે અહીંયા આવી બહેનો ઘણી હોય છે
એટલે જે ક્ષેત્રમાં જે એમની શક્તિ હોય એવું થોડું ધ્યાન રોશો તો આવા સરકારના ક્લાસો પણ એમને આપીએ અને એક બીજી આવી બહેનો હોય જરૂરિયાતમંદ એ બહેનોને શીખવાડે એટલે એ પણ એક ખૂબ સારું કામ છે અને એમાં પણ તમે અમારી સાથે રહી અને ખાસ કરીને રૂપબેન છે એટલે યુસીબી વિભાગની એના ઇન્ડરમાં આવે છે એટલે એમની સાથે રહી પણ કામ કરી શકાય એટલે ફરી ફરી આપ સર્વે મને બોલાવી અને બોલાવી શકા બે બદલ ધન્યવાદ અને શીલાબેનને ખૂબ અભિનંદન આપું છું કે તમે આખું વર્ષ એવા નવા નવા કાર્યક્રમો લાવો કે એનાથી કંઈ બીજાને પ્રેરણા મળે અને અમે જ્યાં બનશે ત્યાં બધા જ તમને સહકાર આપીશું ફરી અભિનંદન તમને તમારા સેક્રેટરીને ટીમને અમે નોંધ લીધી છે અમે બની શકે એટલા તમારા જે સજેશન છે એના ઉપર ચોક્કસ કામ કરીશું અહીંયા ઉપસ્થિત અમારા લેડીઝ વિંગના પાંચ ચેરપર્સન ચંદ્રિકાબેન ઝરીવાલા નયનાબેન અશોકભાઈ શાહ અને પ્રીતિબેન શાહને ઉપસ્થિતિ આજે તો અમારા માટે એક વિશેષની વાત એ છે કે લેડીઝ વિંગના એ કાર્યક્રમમાં અમારા પાંચ પ્રેસિડેન્ટ અને એમ સૌના લાડલા હોય ને એવા પરેશભાઈ પટેલ અમારી સાથે છે તો એમને એમને હું બે શબ્દ કહેવા વિનંતી કરું વાત કરું તો એમને એક ફંડ આપવામાં આવતું કે ભાઈ તમારા 2 લાખ રૂપિયા કે 5 લાખ રૂપિયા તમારે ફંડમાં વાપરવાના અને પૈસા એ લોકો પૂરા કરી નાખે અને એમાં પણ જો 20-25 સ્ટોલ ખૂટતા હોય તે બહુ મોટી વાત છે અને એના માટે લેડીઝ વિંગના પાસ ચેરપર્સનો અને બહેનો કે જેમણે આની પાછળ અથાગ મહેનત કરી છે તમે ઉત્થાન માટે કામ કરો છો અમે કાયમ જ્યારે પણ ઇન્ડિયન મર્ચન્ટ ચેમ્બરમાં જતા કે અમદાવાદ ચેમ્બર ઓફ કોમર્સની વાતો કરીએ ત્યારે ત્યાંની લેડીઝ વિંગ એટલી મજબૂત એ લોકો પહેલો પ્રોગ્રામ કરે ને બધા સક્ષમતાના કે બહેનોને કેવી રીતે મજબૂત કરી શકાય એનાથી પણ આગળ આપણી બહેનો જઈ રહી છે તો એને પૂરતો ચેમ્બરમાં સપોર્ટ મળશે આવનાર વખતે હેતલભાઈ કે કેતનભાઈ કલ્લુભાઈ પણ તમને પૂરો સહકાર આપશે એની અમે ખાતરી આપીએ છીએ અને તમે બધા આગળ વધો એ જ અમારી સૌની ખાતરીને ફરી એકવાર ખૂબ ખૂબ અભિનંદન આપણે બીજી એક જાહેરાત કરવાની કે દર્શનમ પાપડ તરફથી દર કલાકે ઇનામની જાહેરાત કરવામાં આવી છે અને એમાં કૂપન આપવામાં આવશે અને એવું બીજા કોઈએ પણ આવી કોઈ જાહેરાત કરવી હોય તો તે વેલકમ છે અહીંયા ચેમ્બરના એક દિશાબેન કરીને છે તેને તમે મળે અને કોઈ પણ આવી રીતના જાહેરાત કરવી હોય તો તે શક્ય છે આ સાથે આપણે પ્રોગ્રામના અંત તરફ જઈએ હું લેડીઝ વિંગ ચેરપર્સન શીલાબેન કે જે ખૂબ જ ઉત્સાહી છે અને બધી પ્રવૃત્તિઓમાં હંમેશા સાથે રહ્યા છે તેઓને હું વોટ ઓફ થેન્ક્સ કહેવા વિનંતી કોમર્સ પ્રમુખ શ્રી પ્રવીણભાઈ શાહ તેમજ ડાયસ પર બિરાજા ચેમ્બર્સના અન્ય મુદ્દેદાર મિત્રો ઉદ્ઘાટક મેયર શ્રીમતી અસ્મિતાબેન સુરજ ચીફ કે દર્શનાબેન જંગલ ગેસ્ટ ઓફ ઓનર રૂપાબેન શાહ ગેસ્ટ ઓફ ઓનર ડીઆર પટેલભાઈ આમંત્રિત મહેમાનો લેડીઝ વિંગની બહેનો તેમજ માનવીઓ પાંચ લેડીઝ વિંગ ચેરપર્સન બહેનો અમારા વીના એક્ઝિબિશનમાં ભાગ લેનારા ભાઈઓ અને બહેનો પત્રકાર મિત્રો સજ્જનો અને સદ્ધાર્યો અમારા માનનતા મહેમાનોએ પોતાનો કિંમતી સમય આપીને અમને જે પ્રોત્સાહન આપ્યું છે તે બદલ અમે તેમના ખૂબ જ ઋણી છે વીના સુંદર આયોજન માટે શ્રી વિજયભાઈ અને નિખિલભાઈનો અમે ખૂબ આભાર માનીએ છીએ એમના સાથ સહકાર વગર આ કાર્ય શક્ય હતું બહેનોએ પ્રોત્સાહન મળે એ માટે ઘણા વર્ષોથી વીનું આયોજન એક્ઝિબિશન કરતા રહ્યા છીએ આપ સૌ મિત્રોએ સ્ટોલ બુક કરાવી અમને જે સહકાર આપ્યો છે તે માટે લેડીઝ વિંગ તરફથી હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું પત્રકાર મિત્રો જેઓ અમારી પ્રવૃત્તિને અવારનવાર ન્યૂઝ પેપરમાં આપીને વેગ આપે છે તે માટે તેમના પણ અમે ખૂબ ખૂબ આભારી છીએ આપ સૌ મિત્રો અહીં આવી પોતાનો કિંમતી સમય આપ્યો એ માટે આપ સૌનો આભાર આપનું રી એક્ઝિબિશન ખૂબ જ સફળ થાય એવી શુભેચ્છા સાથે લઈ છું આભાર અહીંયા બધી બહેનોને એક વિનંતી મારી કે ફેસબુક પેજ એક વીનું ક્રિએટ કરેલું છે આપણે અને એ ફેસબુક પેજને તમે પ્લીઝ બધા શેર કરજો તમારા પોતાના ગ્રુપની અંદર એ બધા જોવે અહીંયા સૌથી વધારે વિઝિટર આવે અને અહીંયા ઉપસ્થિત બધી મહિલાઓ જે ઉદ્યોગકાર છે એ લોકોને પણ બેનિફિટ મળે અને બધાને અહીંયા આઈસ્ક્રીમ ખાઈને બધા જાય એવી અમારી શુભેચ્છા થેન્ક યુ સો મચ તમારો લઈ જાઓ પછી બધા ફોન લેવા